આઝાદીના 7 દાયકાઓ બાદ પણ ડીડીયાપાડા તાલુકાના દુર્ગમ ગામડાઓમાં પુલ નથી બન્યો. લાડવા ગામેથી મોજરા ગામ વચ્ચે કરજણ નદી પર પુલની માંગ પૂરી ન થતાં લોકોએ જાતે શ્રમદાન કરી અને નાળું બનાવી દીધું. એક પુલ ન બનતા ગામ લોકોને 30 કિલોમીટરનો લાંબો ફેરો વેઠવો પડે છે. પણ તંત્ર માત્ર વિકાસની વાતો કરવામાં વ્યસ્ત છે, કામ કરવામાં નહીં. આદિવાસી વિસ્તાર ડેડિયાપાડાની અવગણના થઈ રહી છે. લાડવા ગામેથી મોજરા ગામ વચ્ચે કરજણ નદી આવેલી છે. અહીં ન તો પાકો પુલ બન્યો છે, ન કાચો. નદીની લંબાઈ આશરે 100 મીટરની છે. ચોમાસું આવતા તો અહીં પૂર જેવી પરિસ્થિતિ ઊભી થાય છે. જો જિલ્લા મથકે જવું હોય તો લાડવા, ફૂલસર, કંજાલ, ટેકવાડા સમેત 8 જેટલા ગામોને અગવડતા વેઠવી પડે છે. તંત્ર ક્યારે કામ કરશે તેની કાગ ડોળી રાહ જોતા ગામ લોકોની હિંમત હારી અને નક્કી કર્યું કે હવે તેઓ જાતે જ કામ કરી બતાવશે. લાડવા ગામના સરપંચ દિવાનજીભાઈએ કામ કરવાનું બીડું ઝડપ્યું, જેમાં ગ્રામ લોકોએ તેમનો પરસેવો પાડી 5 દિવસથી નાનો કોઝવે બનાવી રહ્યા છે. ફક્ત શ્રમદાન જ નહીં, પરંતુ આર્થિક પછાત આદિવાસી લોકોએ આર્થિક ભંડોળ એકઠું કરી અહીં બનાવી નાખ્યો છે રસ્તો. લાડવા ગામે જવા માટેનું જે આવો અમે નંદી પરબ સ્થાનિક લેવલે ગામ લોકોના શ્રમદાનથી આ પુલ બનાવીએ છીએ, અને અમને આ પુલ બનવાથી સ્થાનિક આજુબાજુના ગામડા 9 થી 10 ગામડાઓને ઉપયોગી થાય છે. આ પુલ બનાવવા અમે ઘણીવાર અમે પંચાયતના લેટર પેડ પર પણ લખીને સરકારમાં રજૂઆત કરી છે, અને ત્યાર પછી 2 વાર અહીંયા નદી પર સર્વે પણ થયું છે પુલ બનાવવા માટે. આજ દિન સુધી નથી બન્યો. વર્ષોથી અહીં પુલની માંગણી થઈ રહી છે. તંત્રને લેખિતમાં અનેક વખત રજૂઆત પણ કરાઈ છે, પરંતુ કોઈએ ધ્યાને ન ધરી. આખરે ગામ લોકોની મહેનતના કારણે 8 ગામના 5000 જેટલા લોકોની મુશ્કેલીનો અંત આવ્યો છે. કોઝવે જેવું અમે નાળું બનાવીએ છીએ એના પર ઓવરફ્લો થઈ જાય છે, હજુ 2-5 દાડ આગળ વધશે એવું અમને લાગે છે. પણ આ કામને અટકાવવા માટે સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે જરા પાકું કામ કરી આપે અમારા ગામ લોકોને. હા, પાકા કામનું પુલ બને તો અમારા 6 થી 7 ગામડા આવે છે, 8 ગામડા આવે છે, એ ગામડાઓને બધાને સરળતાથી અહીંયા આવવા જવાનો રસ્તો મળે. દીપક પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, નર્મદા.